previous session we are studied about principle of motivation, in which first is a needs in Maslow and hierarchy theory. It is the first in which what is needs. First is a physiological need, second is a safety need, third is a social need, fourth is self-esteem need, and fifth is a self-actualization need. In which first, sociological needs, need for food, shelter, and water, air, etc. Second is a safety need, in which need safety and security, physical and psychological. Third is a social need, in which need for attention and social activity, affection, relationship with the people in a general and respected place in the group. Esteem needs desire for self-respect, strength, achievement, mastery, and the competence, prestige, reputation, respect, and esteem others. And fifth and last is a desire for self-fulfillment, realization, and one's own potentiality and the development what once is to be must. It is a first is a Maslow hierarchy theory, in which second is a MC MC Georger theory X and theory Y. We can say that we do not see this perception in the every episode. દર વખતે perception same હોતા નથી. In which Professor Dr. Dowlas, Mr. George, MC George presented two theories. MC George presented two theories. First is a X theory and second is a Y theory. Based on his their experience and discussed it in detail, it is opened up the new avenue of understand. Both of them received responding response. હવે આપણે આમાં જોઈએ તો કે શું કહેવા માંગે છે. MC જોર્જે બે થિયોરી આપેલી છે, થિયોરી એક્સ એન્ડ થિયોરી વાય, in which behind every managerial decision or task are specified presumption about the human nature and human behavior. હ્યુમન નેચર અને હ્યુમનના બિહેવિયર ઉપર ડિપેન્ડ કરે છે કે કઈ થિયોરી લેશે. થિયોરી બે આપેલી છે, થિયોરી એક્સ અને થિયોરી વાય. આપણે જોઈએ આગળ કે શું કઈ થિયોરીમાં કયા પ્રિઝમ્પશન આવે છે, કે કયા એઝમ્પશન આવે છે અને કે એવા શું માંગે છે. થિયોરી એક્સ એન્ડ થિયોરી વાય સચ અ પ્રિઝમ્પશન્સ which derived from Dr. MC Georger experience. એના એક્સપિરિયન્સ દ્વારા એને બે થિયોરી આપી છે કે આપણે કઈ લેવી, કઈ આપણા માટે કઈ બેસ્ટ છે. વી આર પ્રેઝન્ટિંગ બોથ થિયોરીઝ, assumptions or presumptions. આપણે જોઈએ છીએ આ ડ્રોઈંગ ઉપરથી કે MC મેનેજમેન્ટ કઈ રીતે કરવું અને સ્ટાફ એ લોકો કઈ રીતે મેનેજમેન્ટ સ્ટાફ કઈ રીતે થિયોરી એક્સને ચલાવે છે और થિયોરી વાયને ચલાવે છે. ફર્સ્ટ ઇઝ અ થિયોરી એક્સ ઇઝ અ કન્વેન્શિયલ પ્રિઝમ્પશન ઓફ અ મેનેજરિયલ કંટ્રોલ એન્ડ ડિરેક્શન. મેનેજમેન્ટના કંટ્રોલ અને ડિરેક્ટ કરવા માટે થિયોરી એક્સ અને થિયોરી વાય આપવામાં આવેલી છે. The manager who adopt X theory decide his behavior towards his subordinates and assistant, keeping in view following presumptions. અમુક પ્રિઝમ્પશન આપવામાં આવે છે. આપણને આ જે ડ્રોઈંગ છે એમાં બતાવે છે કે કઈ રીતે ચાર્ટમાં બતાવે છે કે થિયોરી એક્સ કઈ રીતે થાય છે, થિયોરી કઈ વાય કઈ રીતે છે, કઈ સાચી છે ને કઈ ખોટી છે, કઈ મેથડથી કરવી જોઈએ ને કઈ મેથડથી ના કરવી જોઈએ. કોને દ્વારા આપવામાં આવી છે તો કે MC જોર્જે આપવામાં આવી છે. હવે થિયોરી એક્સમાં એનું કન્ક્લુઝન શું આવે છે તો કે ઓથોરાઇઝેશન, રિપ્રેઝેન્ટેટિવ સ્ટાઇલ, ટાઇટ કંટ્રોલ, નો ડેવલપમેન્ટ, પ્રોડ્યુસર લિમિટેડ અને ડિપ્રેસ્ડ કલ્ચર. આટલી વસ્તુ કે જ્યારે મેનેજમેન્ટ છે એ સ્ટાફને હેન્ડલ કરે ત્યારે થિયોરી એક્સમાં આટલી વસ્તુ બને છે. બટ જ્યારે મેનેજમેન્ટ સરખી રીતે વાયની રીતે થિયોરી વાયની રીતે જ્યારે સ્ટાફને કન્ફર્મ કરે છે કે ટ્રેનિંગ કરે છે ત્યારે કઈ કઈ વસ્તુઓ બને છે તો કે લિબરેટિંગ એન્ડ ડેવલપમેન્ટલ, કંટ્રોલ, અચીવમેન્ટ એન્ડ કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ્સ, અચીવડ બાય અનેલેબલ એમ્પાવરમેન્ટ એન્ડ ગિવિંગ રિસ્પોન્સિબિલિટી. તો કઈ કરવી જોઈએ અને કઈ ના કરવી જોઈએ, બેમાંથી બેટર કઈ છે, વિચ વન ઇઝ અ બેટર, થિયોરી એક્સ ઓર થિયોરી વાય. તો કે આપણને ડ્રોઈંગમાં જ આપણને ખબર પડી જાય કે એક્સ થિયોરીમાં આપણને રોંગ જ કરેલું આપી દીધું છે, જ્યારે વાય થિયોરી ઇઝ અ બેટર ધેન એક્સ. થિયોરી એક્સ અઝમ્પશન્સ આર નેગેટિવ. થિયોરી એક્સના અઝમ્પશન્સ કેવા છે તો કે નેગેટિવ છે. એમ્પ્લોઈઝ ઇનહેરિટલી ડિસલાઇક વર્ક એન્ડ વેનએવર પોસિબલ વિલ અટેમ્પ્ટ ટુ અવોઇડ ઇટ. કાં તો એ વર્ક કરશે અને વર્ક કરશે તો કેવું કરશે કે એને ના ગમે એવું કે જેથી કરીને એ વર્ક પર
કન્ટિન્યુઅસલી હાજર રહેશે નહીં. એક દિવસ આવશે, એક દિવસ નહીં આવે, એવી રીતના ડિસકન્ટિન્યુ વર્ક થઈ જશે. વેન એવર પોસિબલ વિથ અટેમ્પ્ટ ઓર અવોઇડ ઇટ. ક્યારેક એ અટેમ્પ્ટ કરશે દિવસને વર્કને અટેમ્પ્ટ કરશે ને ક્યારેક તો એને અવોઇડ જ કરી દેશે. સિન્સ એમ્પ્લોયઝ ડિસલાઇક વર્ક, they must be concerned, controlled or threatened with punishment. એ વર્ક કરશે પણ આવી રીતના ડિસલાઇક, એને ના ગમે એવું વર્ક કરશે તો એ કેના ઉપરથી કંટ્રોલ વધી જશે. થ્રેટ એટલે એને ખીજાવાનો બધો ડર વધી જશે અને પનિશમેન્ટ મળશે તો અલગ. નાવ થર્ડ ઇઝ અ એમ્પ્લોય will avoid responsibilities and seek formal direction whenever possible. જ્યારે પોસિબલ મળશે ત્યારે એ રિસ્પોન્સિબિલિટી ઉપર લઈને કરશે ને, એના માથે લઈને રિસ્પોન્સિબિલિટી કરશે ને, એ બધું બીજા ઉપર છોડી દેશે કે રિસ્પોન્સિબિલિટી શીખ થઈ જશે, ઢીલી પડી જશે, માંદી પડી જશે. ફોર્મલ ડિરેક્શન વેનેવર ઇઝ પોસિબલ. ફોર્મલ ડિરેક્શન નહીં હોય ત્યારે આ બધી વસ્તુઓ બનશે. મોસ્ટ વર્કર્સ પ્લેસ સિક્યોરિટી અબોવ ઓલ અધર ફેક્ટર્સ એન્ડ વિલ ડિસ્પ્લે લિટર એમ્બિશન. બધા વર્કર સિક્યોરિટી બધાને મળે એવું કમ્પલસરી હોતું નથી, એટલે આ ફેક્ટર માટે એક લિમિટેશન્સ બની જાય છે. મેનેજર્સ હુ એક્સેપ્ટ થિયોરી એક્સ, જે મેનેજરે થિયોરી એક્સ અપનાવ્યું હોય, અઝમ્પશન ટેન્ડ ટુ સ્ટ્રક્ચર, કંટ્રોલ એન્ડ ક્લોઝલી સુપરવાઇઝર ધેર એમ્પ્લોયઝ. એને આવી રીતના બધાને સ્ટ્રક્ચર વાઇઝ કંટ્રોલ રાખવા પડે છે અને પ્લસલી ક્લોઝલી એ લોકોને સુપરવાઇઝરિંગ કરવું પડે છે. ત્યારે કેના ઉપર તો કેના એમ્પ્લોયઝ ઉપર. These managers think that external control is appropriate for dealing with unreliable, irresponsible or immature people. કેવા પીપલ બને છે? એમ્પ્લોયઝ ઉપર કન્ટિન્યુઅસ વર્ક ન રાખે, કન્ટિન્યુઅસ વોચ ના રાખે કે કન્ટિન્યુઅસ એમ્પ્લોયને સુપરવાઇઝર ના કરે તો એ લોકોનું વર્ક અનરિલાયબલ બની જાય છે, પ્લસ ઇરિસ્પોન્સિબલ, જવાબદારી વગરનું કામકાજ બની જાય છે, અને પ્લસ મેચ્યોર કે જે વર્કમાં મેચ્યોરિટી ના હોય એવું વર્ક પણ બની જશે. તો થિયરી એક્સના અઝમ્પશન ક્યાંક આપણે અઝમ્પશન જોઈએ કેવા છે તો કે નેગેટિવ છે, આપણે એના પ્રિઝમ્પશન જોઈએ. એન્ડ એવરેજ એમ્પ્લોય વર્કિંગ ઇન એની ગિવન એન્ટરપ્રાઇઝ હેઝ ડિસલાઇક ફોર વર્ક એન્ડ ટ્રાઇઝ ટુ અવોઇડ એઝ ફાર એઝ પોસિબલ. વર્ક કરતાં કેટલા બને એટલા દૂર જતા રહેશે, વર્ક કરવાનું મન જ થશે નહીં. The employees is required to be directed by the peers for supervisor, discipline, control, punishing steps. આ બધા સ્ટેપ્સ કન્ટિન્યુઅસ આપણે આગળ સમજ્યું કે મસ્ટ હેવ કન્સર્ન, કંટ્રોલ, થ્રેટ, પનિશમેન્ટવાળા એ લોકોને વર્ક ઊભા થશે જ્યારે એમ્પ્લોય સરખી રીતે વર્ક નહીં કરે. એન્ડ એવરેજ એમ્પ્લોય ઓફ એન્ટરપ્રાઇઝ ડિસાયર ટુ ગેટ ડિરેક્શન એન્ડ અવોઇડ રિસ્પોન્સિબિલિટી. એવી ઈચ્છા થશે કે હું રિસ્પોન્સિબિલિટી કરી લઈ લઉં, માથે લઈ લઉં, પણ એ આજકાલ થવામાં ટાઈમ જતો રહેશે કે જેથી કરીને કંપની માટે લિમિટેશન્સ બની જશે અને એમ્પ્લોય માટે એ પરિસ્થિતિ બગાડશે. For his an employee gets satisfied by fulfilling his lower level requirement, એની લો લેવલની જે રિક્વાયરમેન્ટ છે લાઈક ફિઝિકલ નીડ, સેફ્ટી નીડ અને સોશિયલ નીડ, એ ત્યાંની ત્યાં જ રહી જશે અને આગળ કોઈ બીજું કંઈ કરવાનું મન નહીં થાય કે ના હું સેલ્ફ એસ્ટીમવાળી નીડ લઉં, હું સેલ્ફ એક્ચ્યુલાઇઝેશનવાળા નીડ માટે કંઈ વધારે એવું પ્રિફર કરું, વધારે એફર્ટ કરું જેથી કરીને હું વધારે અર્ન કરું અને અર્ન કરીને મારી નીડ્સને કમ્પ્લીટલાઇઝ કરું. પણ આવું એને થશે નહીં, એની 2-3 નીડમાં એ કમ્પ્લીટ માની જશે, સંતોષાઈ જશે એની નીડ જ. એન્ડ એવરેજ એમ્પ્લોઈઝ એક્સટેન્ડ ચેન્જ, હી નાઇધર વિશિસ ચેન્જ ઓર નોર વેલકમ ઇટ. એટલે એની 3 જે નીડ્સ છે નીડ બેઝિક નીડ જ કમ્પ્લીટ કરવામાં રહી જશે, નવી નીડને કોઈ વેલકમ કરશે નહીં. આપણે એક્સ થિયરીનું જોયું, હવે આપણે જોઈશું ફ્રોમ ધ અબોવ પ્રેઝન્ટેશન એક થિયરી ઇટ ઇઝ રિલેવન્ટ ટુ ધેટ ઇટ ઇઝ બેઝડ ઓન કન્વેન્શિયલ બિલીફ ઇન ધ હ્યુમન બિંગ. એટલે કોઈ હ્યુમનના નેચર ઉપર ડિપેન્ડ કરે છે કે એ લેઝી છે કે અવોઇડિંગ એનો નેચર છે કે એ વર્ક કરવા પ્રત્યે એનું કેટલું એનામાં એફર્ટ કરે છે એ દર્શાવવામાં આવે છે. હી વર્ક્સ ઓનલી ઇફ હી ફિયર ઓર પનિશમેન્ટ. ક્યારે વર્ક કરશે? કોઈના ફિયરથી વર્ક કરશે ને કાં તો પનિશમેન્ટના ડરથી વર્ક કરશે તો જ વર્ક કરી શકશે. એઝ પર ધ પ્રિઝમ્પશન્સ ફિક્સિંગ ક્વોન્ટમ ઓફ વર્ક ઇઝ ડન અ ડે ટુ ધ એમ્પ્લોય પ્રોવિઝન રિવોર્ડ ઇઝ નોટ સફિશિયન્ટ. એટલે એને એક દિવસમાં વર્ક કરવામાં માટે આપ્યું હોય તો એક દિવસમાં વર્ક કમ્પ્લીટ કરશે નહીં, એક દિવસ નહીં 3 દિવસમાં વર્ક કમ્પ્લીટ કરશે જેથી કરીને વર્કનું યુટિલાઇઝેશન ઘટશે, જેથી કરીને કંપનીનો પ્રોફિટ પણ ઘટશે. એટલે આવા એક્સ થિયરીવાળા જે પીપલ એમ્પ્લોય હોય એ લોકો માટે કન્ટિન્યુઅસ વોચિંગ રાખવું જ પડે છે, અગર ન રાખે તો કંપની જ લોસમાં જાય છે. If we keep aside the truth about theory X and interpretation in the presumption play an important role of formulating managing strategy and policy. એને
એવી રીતના પોલિસીને એવી રીતે મેનેજ કરવી કે સ્ટ્રેટેજી વાઇઝ ચાલવું પડે છે. અગર સ્ટ્રેટેજી વાઇઝ ના ચાલે તો એની કંપની લોસમાં જાય છે. Those manager who adopt this theory, જે લોકો જેવા મેનેજર છે આ થિયરી અડોપ્ટ કરે છે એવા લોકો માટે MC George has said that it is not so. This is only correct theory, but by studying human behavior in many of the industry in America, above conclusion can be applied to the extent of the theory is correct. આ થિયરી સાચી બને છે પણ કેવા લોકો માટે કે જે લોકો વર્ક કરવા માટે તૈયાર હોય, હ્યુમન બિહેવિયર જેનો કન્ટિન્યુઅસ સારું હોય, એ લોકોનું પહેલાંનું ફાસ્ટ પરફોર્મન્સ આપણે જોઈએ તો એ સારું હોવું જોઈએ, એવા લોકો જ આ એક્સ થિયરી માટે કન્ટિન્યુ અને સારા ગણાશે. On the basis of human oriented trends and scientific researchers, Dr. MC George has presented theory Y, vice versa theory X. Theory X જેવી જેને એક જ થિયરી આપી છે કે theory Y scientifically critically they are also presumptions about the behavior and nature of human beings. લામાં કહેવામાં આવે છે કે theory Y is a formal presentation, જ્યારે theory X છે એ presenting human beings. તો આપણે હવે જોઈશું થિયરી વાય. થિયરી વાય અઝમ્પશન્સ આર પોઝિટિવ, જ્યારે થિયરી એક્સના અઝમ્પશન્સ કેવા હતા તો કે નેગેટિવ હતા. આપણને એના ઉપરથી અઝમ્પશન્સ ઉપરથી જ ખબર પડી જાય કે આપણે કઈ થિયરી લેવી જોઈએ. એમ્પ્લોઈઝ કેન વ્યૂ વર્ક્સ એઝ બિંગ એઝ અ નેચરલ એન્ડ રેસ્ટ ઓર પ્લે. એમ્પ્લોય કેવી રીતે વર્ક કરશે તો કે કેન વ્યૂ વર્ક બિંગ નેચરલ, સારી રીતે નેચરલી વર્ક કરશે, રેસ્ટ કરશે અને પ્લે કરશે, કામે કરશે અને રેસ્ટ લેશે, એવી રીતના. પીપલ વિલ એક્સરસાઇઝ સેલ્ફ ડિરેક્ટેડ એન્ડ સેલ્ફ કંટ્રોલ ઇફ દે આર કમિટેડ ટુ ધ ઓબ્જેક્ટિવ્સ. એને કોઈ સુપરવાઇઝરની કે એના ઉપર કામગીરી માટે ડિરેક્ટર કરવાની કે ડિરેક્શન કરવાની કોઈ જરૂર હોતી નથી. સેલ્ફ મોટિવેટેડ જ હોય, સેલ્ફ ડિરેક્ટ, જાતે પોતે ડિરેક્ટ કરી લે છે અને સેલ્ફ કંટ્રોલ પણ રાખી શકે છે. Third is the average person can learn to accept even seek responsibility. એવા પર્સન હોય છે, અગર કોઈ વીક પર્સન આવી જાય, કોઈ સીક એવા રિસ્પોન્સિબિલિટીવાળા પર્સન આવી જાય તો એને બીજો માણસ એને હેલ્પ કરી અને કન્ટિન્યુઅસ એને મોટિવેટ કરી અને એને એની સાથે આગળ વધારી દે છે. The ability to make innovative decisions is widely depressed throughout the population. એટલે આવા લોકો છે એ કંઈક કંપની માટે નવું ઇનોવેશન લાવતા જ હોય છે કે જે ઇનોવેશન લાવશે એ કંપની માટે બહુ સારું એવું ઇન્ક્રીમેન્ટ હશે કે પ્રોફિટેબિલિટી હશે. મેનેજર્સ હુ એક્સેપ્ટ થિયરી વાય, અમુક એવા મેનેજર છે કે જે વાય થિયરી એક્સેપ્ટ કરે છે. અઝમ્પશન ઓલ અબાઉટ નેચર ઓફ મેન ડુ નોટ અટેમ્પ્ટ ધ સ્ટ્રક્ચર કંટ્રોલ ઓર ક્લોઝલી સુપરવાઇઝ ધ એમ્પ્લોય. એને આ વસ્તુ કરવાની જરૂર રહેતી નથી. અટેમ્પ્ટ એને સ્ટ્રક્ચર કોઈ બનાવવાની જરૂર નથી, કારણ કે સેલ્ફ એક્ચ્યુલાઇઝેશન પોતે સેલ્ફ ડિરેક્ટેડ જાતે જ છે બધું, તો પછી એને કંઈ કંટ્રોલ કરવાની જરૂર નથી અને ક્લોઝલી સુપરવાઇઝર કરવાની જરૂર નથી, કારણ કે સેલ્ફ જાતે કંટ્રોલ કરી લે છે. હવે આપણે અઝમ્પશન જોઈએ, હવે આપણે પ્રિઝમ્પશન જોશું ફોર થિયરી વાય. ફોલોવિંગ આર ધ પ્રિઝમ્પશન ઓફ થિયરી વાય. ફર્સ્ટ ઇઝ ધ એમ્પ્લોય એઝ અ નેચરલ લાઇકિંગ ફોર વર્ક and he is able to derive and pleasure which can be derived from the sports and relaxation. એને એવો ટાઈમ મળે કે સ્પોર્ટ્સ એ કરી શકે, રિલેક્સેશન એ કરી શકે, પછી રેસ્ટ એ કરી શકે, આ બધું કરી શકે, છતાંય એ વર્ક કરવામાં એટલા એબલ હોય, એટલે એવા કંપનીના એમ્પ્લોય છે ને કન્ટિન્યુઅસ વર્ક કરતા હોય છે. સેકન્ડ ઇઝ એક્સટર્નલ કંટ્રોલ એન્ડ ફિયર પનિશમેન્ટ આર નોટ ઇમ્પોર્ટન્ટ ટૂલ ફોર ધીસ ઓબ્જેક્ટિવ. આ ઓબ્જેક્ટ માટે કોઈ પનિશમેન્ટ નોટ, એવો કોઈ કમ્પલસરી કરવો ને એવો કોઈ રૂલ રાખવામાં આવ્યો નથી. જાતે પોતે એમ્પ્લોયને જેટલું મન પડે છે એટલું વર્ક કરે છે, એટલે એનાથી એનું આઉટપુટ બહુ સારી રીતે મળે છે કે જાતે સેલ્ફ ડિરેક્ટેડ જ હોય છે. An average employee's life accept a responsibility to proper situation. He fulfill his responsibility with competence, sincerely and commitment. પોતાની જાતે જ પોતાની રિસ્પોન્સિબિલિટી કમ્પ્લીટ કરે છે. એના માટે કોઈને એને ડિરેક્ટ કરવાની જરૂર પડતી નથી, કે એના માટે કોઈ સુપરવાઇઝર રાખવાની જરૂર પડતી નથી, કે એને કોઈ કંટ્રોલ રાખવામાં આવતો નથી. To strive for accomplishing the objective of the enterprise to success employs person achievements. ક્યારે અચીવ કરશે એનો કોઈ ઓબ્જેક્ટ છે એ ક્યારે અચીવ કરશે તો કે કન્ટિન્યુઅસ ડિઝાયર એની ઈચ્છાઓ બધી હોય ને કન્ટિન્યુઅસ વધતી જશે. જે ઈચ્છાઓ વધતી જશે એટલે એને કામ કરવાનું એફર્ટ એ પણ વધતું જશે, જેથી કરીને કામ કરવાની ઈચ્છા એને વધશે. કામ કરવાની ઈચ્છા વધશે
ને એનાથી કંપનીનો ગ્રોથ થશે અને એને પ્રોફિટેબિલિટી બનાવશે. ઇન ધ પ્રેઝન્સ ઇન ઇન્ડસ્ટ્રીયલ સિચ્યુએશન ધ ઇન્ટેલેક્ચ્યુઅલ કેપેસિટી ઓફ એમ્પ્લોઈઝ પર્ટિક્યુલર યુટિલાઇઝ, કેટલું યુટિલાઇઝ કરે છે એમ્પ્લોય એ પ્રમાણે જણાવવામાં આવશે. એના માટે કોઈ પર્ટિક્યુલર એવું કહેવામાં નથી આવતું તમે આટલા ટાઈમમાં તમે આટલું કમ્પ્લીટ કરી લ્યો. એ એમ્પ્લોઈઝ એવા હોય છે કે જેને જાતે જ ખબર હોય કે મારે આ ટાઈમે આટલું કમ્પ્લીટ કરી લેવાનું છે અને આ ટાઈમે આ કામ આપવાનું જ છે. For this above presumption, it is made clear that basically different from the presumption theory X and also presumption theory Y. Theory X depends on human being as an ideal, while Y theory describes him self-motivated. જ્યારે એમ કહેવા માંગે છે કે એક્સ થિયરીમાં છે એ હ્યુમન બિંગને આઈડિયલ બનાવવો પડે છે, જ્યારે વાયમાં સેલ્ફ મોટિવેટેડ જ હોય છે. થિયોરી એક્સ ઇઝ ટુ કન્વર્ટેબલ ઇવેલ્યુએશન, ધ થિયોરી વાય ઇઝ અ મોડર્ન ઇવેલ્યુએશન. જ્યારે એક્સને કેવી રીતના કહેવામાં આવે છે તો કે કન્વન્શનલ ઇવોલ્યુશન થાય છે, જ્યારે મોડર્ન વાયમાં મોડર્ન ઇવોલ્યુશન થાય છે. According to Dr. M.C. George, under this theory, why cooperation and harmony should be established between labor and management. લેબર અને મેનેજમેન્ટ વચ્ચેનો ડિફરન્સ જણાવવામાં આવે છે. ચેન્જ ઇન મેનેજરિયલ પોલિસી, અમુક થિયોરી વાયમાં ચેન્જ એવી પોલિસી ચેન્જ કરવામાં કીધી છે કે કઈ કઈ વસ્તુઓ ચેન્જ કરવી જોઈએ કે જેથી કરીને એક્સમાંથી વાયમાં કન્વર્ટ થઈ જાય. ચેન્જિંગ ઇન મેનેજરિયલ પોલિસી ઇન વિચ ફર્સ્ટ decentralization and installing authority to give freedom in working to employ. વર્કરને છે ને ફ્રીડમ આપવાની કે એની રીતે એને વર્ક કરવું હોય, જેમ એની રીતે વર્ક કરશે ને એમ વધારે આઉટપુટ મળશે. ઇન્ક્રીઝ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી, ડિસેન્ટ્રલાઇઝેશન ટુ એન્ડ installing authority become beneficial. એ બેનિફિટ વાળું બને છે. ધીસ મેક ધ એમ્પ્લોય અવેર અબાઉટ ધ રિસ્પોન્સિબિલિટી, ગેટ સેટિસ્ફેક્શન by the achievement and goal, dignity, labor and work maintain. આ બધું મેન્ટેન કરશે. વર્ક, લેબર અને એમનો ગોલ છે એ ઓરિએન્ટેડ કરશે. સેકન્ડ ઇઝ અ વર્ક એક્સપાન્શન. they employees work should not only increase but the changes. એટલે આ વર્ક એક્સપાન્શન ખાલી વર્ક કરવા માટેનું જ નથી, પણ એ લોકોના ટાઈમે ટાઈમે નવી નવી ક્રિએટિવિટી લાવતી પડે છે. જેમ કે 2012માં ચાલતું હતું અમુક વર્ક, તો એ અત્યારે 2022માં વર્ક આવે તો એ 2022માં એનો વર્ક ન ચાલે. એના માટે ઘણા ટેકનોલોજીકલ સુધારા એવા હોય જે આપણે ઓફિસમાં ઓફિશિયલી કરવા પડતા હોય છે. ડેવલપમેન્ટ ઇઝ રિસર્ચ સેન્સ એન્ડ એક્સેપ્ટ ચેલેન્જિંગ ટાસ્ક. ધીસ વિલ ઇન્ક્રીઝ એન્ડ ઓલ્સો વર્ક ઇન્સ્ટેડ ઓફ ધ જસ્ટ burn some work and he will સેન્સ ઓફ જોબ સેટિસ્ફેક્શન. જોબથી સેટિસ્ફેક્શન હોવો જોઈએ કે ડિસલાઇક, કેમ પહેલાંમાં એમ કીધું હતું થિયોરિક્સમાં કે ડિસલાઇક વર્ક હોય તો આમાં એને પોતાની જોબથી સેટિસ્ફાઈડ હોવો જોઈએ. નાવ કો પાર્ટનરશિપ એન્ડ પાર્ટિસિપેટિવ મેનેજમેન્ટ. એઝ પર ધ મોડર્ન મેનેજમેન્ટ અપ્રોચ, વાય થિયરીને મોડર્ન મેનેજમેન્ટ અપ્રોચ પણ કહેવામાં આવે છે, એટલે એના વાય થિયરી ઉપરથી કહેવામાં આવે છે ધ એન એમ્પ્લોય ઇઝ અ નોટ જસ્ટ સર્વન્ટ, હી ઇઝ અ ઓનર ઓલ્સો. કે એમ્પ્લોય છે ખાલી નોકર નથી, ખાલી સર્વન્ટ નથી, એ એમ્પ્લોય શું છે તો કે ઓનર પણ ગણવામાં આવે છે. કો પાર્ટનરશિપ એન્ડ પાર્ટિસિપેટિવ મેનેજમેન્ટ શુડ બી અડોપ્ટેડ સો હી ડેવલપ્સ અ ફિલિંગ વનનેસ. એને આપણે કોઈ પ્રકારના અમુક પ્રકારના એને પાવર આપીએ, શક્તિ આપીએ અમુક પ્રકારની, કે તમારે આ ડિસિઝનમાં તમારે એમ્પ્લોયને પૂછવાની, ઓનર્સને પૂછવાની જરૂર નથી, તમે જાતે જ ડિસિઝન લઈ લો તો એને કામ કરવાની વધારે મજા આવશે. કોઈને અંડરથી કે કોઈના ઓર્ડર ઉપર કામ કરવા કરતાં એને જાતે જ પોતાની રીતે ડિરેક્ટ કરવાની વધારે મજા આવશે, કે જેથી કરીને વર્ક વધશે. હી વિલ હેવ અ ફિલિંગ ઓફ પ્રેસ્ટીજ એન્ડ પ્રાઇડ, તેને ગર્વ અનુભવ હોય એવી ફિલિંગ બનશે. ફાઇનાન્શિયલી બેનિફિટ કેન નોટ બ્રિંગ આઉટ સચ આઉટકમ્સ. બધા આઉટકમ્સ ફાઇનાન્શિયલી મળતા નથી, અમુક એના ડિસિઝન લેવા જાતે પણ કહેવું પડે છે. નાવ લાસ્ટ ઇઝ ધ સેલ્ફ અસેસમેન્ટ મેથડ. એઝ પર ધ કન્વેન્શનલ અપ્રોચ, એમ્પ્લોય ટ્રીટેડ લાઇક અ નોન લિવિંગ થિંગ લાઇક મટીરિયલ, મશીન, ફાઇનાન્સ એક્સેટ્રા. આ બધા વિશે એને ઓનરને પૂછવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. કન્ટિન્યુઅસ એ લોકો ફાઇનાન્સ માટે અને મોડર્ન સાયન્ટિફિક રિસર્ચ માટે કન્ટિન્યુ રહેતા હોય છે. તો ધીસ ઇઝ અ principle of motivation. Thank you very much.